1254મો શબ્દ મિત્રો નાક. નાકને અંગ્રેજીમાં શું કહેવાય? તો નાકને અંગ્રેજીમાં કહીશું નોઝ. NOSE, નોઝ મતલબ કે નાક. 1255મો શબ્દ મિત્રો નારંગી. નારંગીને અંગ્રેજીમાં શું કહેવાય? તો નારંગીને અંગ્રેજીમાં કહીશું ઓરેન્જ. ORANGE, ઓરેન્જ મતલબ કે નારંગી. 1256મો શબ્દ નાસ્તો. નાસ્તોને અંગ્રેજીમાં શું કહીશું? તો નાસ્તોને અંગ્રેજીમાં કહીશું બ્રેકફાસ્ટ. BREAKFAST, બ્રેકફાસ્ટ મતલબ કે નાસ્તો. 1257મો શબ્દ મિત્રો નાળિયેર. નાળિયેરને અંગ્રેજીમાં શું કહીશું? તો નાળિયેરને અંગ્રેજીમાં કહીશું કોકોનટ. COCONUT, કોકોનટ મતલબ કે નાળિયેર. 1258મો શબ્દ મીઠું. મીઠુંને અંગ્રેજીમાં શું કહીશું મિત્રો? તો મીઠુંને અંગ્રેજીમાં કહીશું સોલ્ટ. SALT, સોલ્ટ મતલબ કે મીઠું. 1259મો શબ્દ મિત્રો ન્યાય. ન્યાયને અંગ્રેજીમાં શું કહેવાય? તો ન્યાયને અંગ્રેજીમાં કહીશું જસ્ટિસ. JUSTICE, જસ્ટિસ મતલબ કે ન્યાય. 1260મો શબ્દ મિત્રો પગ. પગને અંગ્રેજીમાં શું કહેવાય? તો પગને અંગ્રેજીમાં કહીશું લેગ. LEG, લેગ મતલબ કે પગ. 1261મો શબ્દ મિત્રો પચવું. પચવુંને અંગ્રેજીમાં શું કહીશું? પચવુંને અંગ્રેજીમાં કહીશું ટુ ડાયજેસ્ટ. TO2DIGEST, ટુ ડાયજેસ્ટ મતલબ કે પચવું. 1262મો શબ્દ મિત્રો પછાડવું. પછાડવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પછાડવુંને અંગ્રેજીમાં કહીશું ટુ ડાઉન સમથિંગ. TO2DOWN, ડાઉન. SOMETHING, સમથિંગ. ટુ ડાઉન સમથિંગ મતલબ કે પછાડવું. 1263મો શબ્દ મિત્રો પડવું. પડવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પડવુંને અંગ્રેજીમાં કહીશું ટુ ફોલ. TO2FALL, ટુ ફોલ મતલબ કે પડવું. 1264મો શબ્દ મિત્રો પતંગ. પતંગને અંગ્રેજીમાં શું કહીશું? તો પતંગને અંગ્રેજીમાં કહીશું કાઇટ. KITE, કાઇટ મતલબ કે પતંગ. 1265મો શબ્દ મિત્રો પપૈયું. પપૈયુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પપૈયુંને અંગ્રેજીમાં કહીશું પપાવ. PAW, પપાવ મતલબ કે પપૈયું. 1266મો શબ્દ મિત્રો પરસેવો. પરસેવોને અંગ્રેજીમાં શું કહેવાય? તો પરસેવોને અંગ્રેજીમાં કહીશું સ્વેટ. SWEAT, સ્વેટ મતલબ કે પરસેવો. 1267મો શબ્દ મિત્રો પરોઠા. પરોઠાને અંગ્રેજીમાં શું કહીશું? તો પરોઠાને અંગ્રેજીમાં કહીશું ફ્રાઈડ લીવન બ્રેડ. ફ્રાઈડ, FRIED, ફ્રાઈડ. LEAVEN, લીવન. બ્રેડ, BREAD, બ્રેડ. ફ્રાઈડ લીવન બ્રેડ મતલબ કે પરોઠા. 1268મો શબ્દ મિત્રો પવનમાં સરકવું. તો પવનમાં સરકવું અંગ્રેજીમાં શું કહીશું? તો પવનમાં સરકવું અંગ્રેજીમાં કહીશું ટુ વાઇન્ડ સર્ફ. TO2WIND, વાઇન્ડ. SURF, ટુ વાઇન્ડ સર્ફ મતલબ કે પવનમાં સરકવું.